તાલુકા કોંગ્રેસ સમિતિએ અગ્નિપથ યોજનાનો ધરણા યોજી વિરોધ કર્યો। સાવલી ડેસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્ર સરકારની અગ્નિપથ યોજનાનો સાવલીમાં તંબુ તાણી વિવિધ બેનરો સાથે ધરણા યોજી વિરોધ નોંધાવ્યો। વડોદરા જિલ્લાના સાવલીમાં સાવલી ડેસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ સાગર કોકોની અધ્યક્ષતામાં માજી ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, કલ્પેશ પટેલ, અમીશ પટેલ, મહેશભાઈ પટેલ, ઇમરાન પઠાણ, અશોકભાઈ ભાલાવત સહિતના કોંગ્રેસ હોદ્દેદારો કાર્યકરો વિવિધ સ્લોગન લખેલા બેનરો સાથે કેન્દ્ર સરકારની યુવા રોજગાર લક્ષી અગ્નિપથ યોજનાનો અહિંસક ધરણા કાર્યક્રમ યોજી વિરોધ પ્રદર્શન કર્યું। પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના તમામ જિલ્લા તાલુકા કક્ષાએ અગ્નિપથ યોજનાનો વિરોધ કર્યાનું જણાવ્યું હતું। 11 થી 1 વાગ્યા સુધીના ધરણા કાર્યક્રમમાં કોઈ અનિચ્છીય બનાવ ન બને તે માટે સાવલી પોલીસે બંદોબસ્ત જાળવ્યો હતો। ગુજરાતની 182 વિધાનસભામાં જે આ સરકારનો કેન્દ્ર સરકારનો અને ગુજરાત સરકારનો ગેરવહીવટ છે અને લગાતાર બેરોજગાર યુવાનો જોડે અત્યાચાર અને અન્યાય થઈ રહ્યો છે। નીતિઓ બી આ સરકારે એવી બનાવી રહી છે જેનાથી એમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના બદલે યુવાનોનું ભવિષ્યમાં આગળ જતાં અંધકાર થવાય છે એવી નીતિઓ। ખાસ કરીને વાત કરીએ તો અગ્નિપથ નામની યોજના હેઠળ જે રીતે માત્ર ચાર જ વર્ષ માટે દેશના યુવાનોને નોકરી આપી અને પછી એમના ભવિષ્યમાં એમની રોજગારીની કોઈ ખાસ તકો ન ઉપલબ્ધ થાય તો કેવી રીતે એક યુવા પોતાનું ભવિષ્ય રોજગારી વગર બરબાદ કરી દે એની કોઈ ચિંતા વગર અનગઢ નીતિઓ આવી બહાર પાડે છે। ગુજરાત સરકારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓની 10-10 પરીક્ષાઓના પેપર ફૂટી જતા હોય ગુજરાતમાં। સરકારી નોકરીની આશાએ કેટલા બધા યુવાનો ગુજરાતના કેટલા વર્ષો સુધી ભણીને તૈયારી કરે, મા બાપ કોઈ રીતે એમને નોકરી ના મળી હોય અને એક્ઝામની તૈયારી બી કરતા હોય તો ગમે તે રીતે ઘર પેટે પાટા બાંધીને બી ચલાવતા હોય અને પછી જો આવી પરીક્ષાઓના પેપર એમના વહલા દવલાઓને નોકરીએ લેવા ફૂટી જતા હોય